Hare Krishna. So, હરે કૃષ્ણ. Hare Krishna. So, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આજે ગોપાલ ભટ્ટ ગોસ્વામી મહારાજનો જન્મદિવસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો એમનો જન્મદિવસ છે અને એમના જીવનની એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ઘટના જે છે એ મારે તમને કહેવી છે કે ગોપાલ ભટ્ટ ગોસ્વામી જે છે એ ગોસ્વામીઓમાં જેને કહેવાય કે એક નાના ગોસ્વામી હતા, રાઈટ. એટલે કે એ જ્યારે નાના હતા ત્યારે એમના ઘરે ચૈતન્ય મહાપ્રભુ આવેલા. તમને ખ્યાલ હશે કે ચતુર્માસ હોય ને ત્યારે જે સંન્યાસીઓ હોય એ ભ્રમણ ના કરે, એ એક જ જગ્યાએ રહે. ખ્યાલ છે ને? તો ચૈતન્ય મહાપ્રભુ એ વખતે સાઉથ ઇન્ડિયામાં ગયેલા અને સાઉથ ઇન્ડિયામાં એ ત્યાં આગળ એમના ઘરે રોકાયા હતા. તો એમના ઘરે રોજે સાંજના જ્યાં બી રોકાય સંન્યાસી એનું ભલું કરે, બરાબર ને? તો એમને જેને કહેવાય કે પેલું એ આપે ડિસ્કોર્સ કે લેક્ચર કહો કે લેક્ચર આપતા હતા. તો એ સાંભળીને એમને ખૂબ જ ભાવ આવ્યો. આ બધા ગોસ્વામીઓ તો સામાન્ય વ્યક્તિ તો હતા નહીં, રાધાજીના ગ્રુપમાંની બધી મંજરીઓ, રાઈટ. તો એમને નક્કી કર્યું કે મારે પણ મારું જીવન છે એ સમર્પિત કરવું છે. ચૈતન્ય મહાપ્રભુએ પણ એમને કીધું કે નહીં, યુ મસ્ટ ડિવોટ યોર લાઈફ ટુ કૃષ્ણા. અને પછી એમના માતા પિતાની જવાબદારી હોય છે, એટલે બધી જવાબદારીમાંથી બહાર નીકળે છે. જ્યારે માતા પિતા અંતિમ દિવસમાં હોય છે ત્યારે માતા પિતા પણ કહે છે કે તું તારું જીવન જે છે પછી કૃષ્ણજી માટે વ્યતીત કરજે, ચૈતન્ય મહાપ્રભુના શરણમાં જજે. માતા પિતા ગુજરી જાય છે પછી એમને ચૈતન્ય મહાપ્રભુનું સ્ટેટમેન્ટ યાદ આવે છે. ચૈતન્ય મહાપ્રભુ એમના ઘરે હતા ત્યારે એમને એવું કીધું હતું કે ભાઈ તું વૃંદાવન જજે. અને જે રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી એ બધાના સપોર્ટ કરજે, કારણ કે એ લોકો આખો વૈષ્ણવ ધર્મ જે છે, ભગવાનની ભક્તિનું જે સાયન્સ જે છે એને એ લોકો ડેવલપ કરી રહ્યા છે, બુક્સ લખી રહ્યા છે, એસ્ટાબ્લિશ કરી રહ્યા છે, બધા મંદિરો જે છે કરી રહ્યા છે. તો તું ત્યાં જજે. એટલે ત્યાં જાય છે અને રૂપ ગોસ્વામીને બધાને સપોર્ટ કરે છે, રાઈટ. હવે તમને બધાને ખ્યાલ હશે કે રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી બધાની પાસે પોતપોતાની વિગ્રહ હતા, રાઈટ. અને એ વિગ્રહની એ લોકો રઘુનાથ ભટ્ટ ગોસ્વામી બધાને પોતપોતાના વિગ્રહ હતા. એ વિગ્રહની એ લોકો સરસ ભગવાનને સજાવે અને તૈયાર કરે ને જેને કહેવાય કે બહુ જ પ્રેમથી એમને વિગ્રહની પૂજા કરે. વિગ્રહ પૂજાનું ખૂબ મહત્વ છે. આપણા ઘરે ફોટો હોય તો ફોટામાં આપણે કરીએ, રાઈટ. તો રઘુનાથ એટલે આપણા ગોપાલ ભટ્ટ ગોસ્વામીને ખૂબ ચૈતન્ય મહાપ્રભુની યાદ આવે છે, એટલે ખૂબ રડે છે. ચૈતન્ય મહાપ્રભુ એમના સ્વપ્નમાં આવે છે અને કહે છે કે તું નેપાળ જા, ગંડકી નદીમાં તું સ્નાન કર અને ત્યાં તને શાલિગ્રામ મળશે, તારે એની પૂજા કરવાની. તો એ નેપાળ જાય છે, ગંડકી નદીમાં સ્નાન કરતા હોય છે. તો હાથમાં જેને કહેવાય ને કે જ્યારે આમ જળ ચડાવવા માટે લે છે તો આપોઆપ જેને કહેવાય કે શાલિગ્રામ આવે છે. એક વાર મૂકી દે છે, 2 વાર મૂકી દે છે, 8 શાલિગ્રામ આવી જાય છે, બરાબર. એટલે પછી એક વાર તો એક બહુ મોટો શાલિગ્રામ આવે છે. એટલે પછી એમ કે લાગે છે કે ના, તો પ્રભુએ કીધું એટલે લઈને આવે છે. તો વૃંદાવનમાં એ રોજ એમની પૂજા કરે. પણ એમને એવું થાય કે આ બીજા જે ગોસ્વામીઓ જે છે એમની પાસે તો સરસ આરચા વિગ્રહ છે અને મારે તો શાલિગ્રામ છે. શાલિગ્રામ ખ્યાલ છે ને? એક નાના સરસ એ હોય. તો મારે આમની પૂજા કરવાની. અને એક દિવસ સડનલી એવું થયું કે એક વેપારી આવ્યો અને એમને કીધું કે બાબા, તમે બાબા કહેવાય, ગોસ્વામીને જનરલી બાબા કહે, बाबा आप तो बहुत बढ़िया सेवा कर रहे हैं भगवान की, मैं ये कपड़े लाया हूँ, ये सिंहासन लाया हूँ, ये अत्तर लाया हूँ, ये छत्र लाया हूँ, है बधी જ સામગ્રી આપ अपने कृष्ण जी की सेवा करना. કે મારી પાસે તો છે નહીં કે કૃષ્ણજી શાલિગ્રામ ભગવાન છે. એટલી વારમાં તો વેપારી જતો રહ્યો. તો એ મનોમન જેને કહેવાય કે વિચારતા હતા કે મારે પણ ભગવાનની સેવા કરવી છે. અને રાત્રે ઊંઘીને સવારે ઉઠ્યા તો એમને જોયું તો એમના શાલિગ્રામ છે એ ભગવાનની જેને કહેવાય ને કમનીય મૂર્તિ, જે બધા જ વળાંકો વાળી, ભગવાન જે છે એમનું શરીર કેવું છે, વળાંકો વાળું છે, રાઈટ. તેવી એમની મૂર્તિ બની ગઈ. અને એ જે છે એ રાધા રમણ કહેવાય છે, રાઈટ. આટલી નાની મૂર્તિ છે અને એમાં બધા જ ભગવાનના ચક્ષુ એકદમ કમળ જેવા, એમના દાંત, એમના નખ એટલી નાની મૂર્તિમાં, રાઈટ. બહુ જ ફેમસ ટેમ્પલ. અને વૃંદાવનમાં જ્યારે ઔરંગઝેબ અને મુગલોના હુમલા થયા ત્યારે બાકી બધી જે મૂર્તિઓ હતી એમને બીજે લઈ જવી પડી, રાઈટ. લાઈક 3 જે મેઇન મૂર્તિઓ જે છે એમને જયપુર અને આજુબાજુમાં લઈ ગયા હતા. પણ આ તો એટલા નાના હતા તો પૂજારીએ જ વ્યવસ્થિત સાચવીને રાખી હતી.
અને અત્યારે ત્યાં આગળ એનો એ થાય છે. એટલે શાળીગ્રામમાંથી આખી ભગવાનની મૂર્તિ બની ગઈ એવા એ આપણા ગોપાલ ભટ્ટ ગોસ્વામી મહારાજ. એટલે તમને બધાને કહું છું કે ભગવાનને સરસ ભોગ લગાવવો બહુ જ જરૂરી છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સો પ્લીઝ ડુ. આ બાજુમાં દેખાય છે ને શાળીગ્રામ, એ અને આપણા ગોપાલ ભટ્ટ ગોસ્વામી. આજે પણ તમે રાધા રમણ મંદિરમાં જાઓ તો તમને એ ભગવાનના અષ્ટશાલીગ્રામ અને ભગવાનની મૂર્તિ અને પાછળ ગોપાલ ભટ્ટ ગોસ્વામીની સમાધિ, બહુ સરસ જગ્યા. તમે આમ જાઓ ને તમે ત્યાં આગળ તો તમને તમારા મોંમાંથી જ, તમે દૂર હોવા જઈએ તો એન્ટર ના થયો ને તમારા મોંમાંથી હરે કૃષ્ણ ચાલુ થઈ જાય, એટલું બધું. કારણ કે ભક્તે ત્યાં આગળ ભક્તિ કરેલી છે ને, ખુદ ગોપાલ ભટ્ટ ગોસ્વામીએ ત્યાં આગળ ભક્તિ કરેલી છે. જેવી રીતે રાધા દામોદરની આપણે વાત કરીએ, રૂપ ગોસ્વામીએ ત્યાં આગળ નામ લીધેલા છે, રાઈટ, હરે કૃષ્ણના. ત્યાં જાઓ એટલે તમને એમ લાગે કે હા ભગવાન અહીંયા જ છે, એમ ચલો હું એમનું નામ લઉં, એટલું સરસ. સો વિથ ધેટ વી કન્ક્લુડ ધીસ. ગોપાલ ભટ્ટ ગોસ્વામી, ઘણા બધા પ્રસંગ છે એમના જીવનના, પણ ઇટ ઇઝ ઓલરેડી 6:40. સો અમરીશ પ્રભુને પણ આજે બોલવાનું છે. વોટ આઈ વિલ ડુ કે અમરીશ પ્રભુ ચાલુ કરે એ પહેલા મારે ગઈકાલની જેમ શીલા પ્રભુપાદના જીવન વિશે થોડુંક તમને કહી દઉં, કારણ કે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એમના પિતાજીનું નામ ગૌર મોહન ડે છે. આપણે ગઈકાલે વાત થઈ હતી. હરે કૃષ્ણ, મારો અવાજ સંભળાય છે ને? હા પ્રભુજી, સંભળાય છે પ્રભુ. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. સો એમનું બાળપણ જે કહેવાય ને, એક પરફેક્ટ ગ્રુમિંગ. ગ્રુમિંગ એટલે શું? આજકાલ લોકો શું સમજતા હોય, છોકરાને બરાબર ટકાટક ભણાઈને તૈયાર કરવાનો, બહુ જ પૈસા કમાય એવો તૈયાર કરવાનો, અથવા બિઝનેસ ચાલતો હોય તો બિઝનેસમાં તૈયાર કરવાનો. આ બધી એમ્બિશન્સ, અત્યારના લોકોની એમ્બિશન. પણ જો ખરેખર જે સમજતો હોય કે જીવનનું શું મૂલ્ય છે, મનુષ્ય જીવન કેટલું કિંમતી છે, તો એ શેના માટે તૈયાર કરે? હી હેઝ ટુ યુટિલાઇઝ હિઝ લાઈફ વેલ. પ્રભુપાદ એવું કહે છે કે તમે જો તમારા છોકરાને, પ્રભુપાદની બુક્સમાં લખેલું છે અને શાસ્ત્રોમાંથી આવ્યું છે, જો તમારા છોકરાને તમે જન્મ મૃત્યુમાંથી ઉગારી શકવા માટે, પ્રેરણા આપવા માટે અને તૈયાર કરવા માટે સમર્થ ના હો, તો તમારે છોકરા પેદા જ ના કરવા જોઈએ. કેટલું મોટું સ્ટેટમેન્ટ છે, વેરી સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ ના. ઇફ યુ હેવ પ્રોડ્યુસ્ડ ચિલ્ડ્રન, યુ મસ્ટ લીડ ધેમ ટુ ધ લોટસ ફીટ ઓફ કૃષ્ણ. ભગવાનના ચરણ કમલ તરફ તમારે ચોક્કસ લઈ જવા જોઈએ, રાઈટ. તો એમનું ગ્રુમિંગ કેવું થયું પ્રભુપાદનું? પ્રભુપાદના પિતા હતા ગૌર મોહન ડે, એ ભગવાનના અનન્ય ભક્ત હતા, રાઈટ. જેને કહેવાય ને કે પ્યોર વૈષ્ણવ, અનન્ય ભક્ત. વૈષ્ણવ એટલે વૈષ્ણવ કોમ્યુનિટી નહીં કે જેને વૈષ્ણવના ઘરે વૈષ્ણવ કોમ્યુનિટીમાં જન્મ લીધો હોય. નોટ ઓનલી વૈષ્ણવ એટલે કે ખરેખર ભક્ત હોય. લાઈક આપણે હમણાં સાધનાની વાત કરી, તમે બધાએ શેર કર્યા, કેટલા એન્કરેજિંગ એક્સપિરિયન્સ હતા, રાઈટ. એકબીજાનું સાંભળીએ તો પણ એમ થાય કે આ કેવી સરસ. ઘણા બધા લોકો મંગલા આરતી કરે છે, કેટલું જોમ મળે કે યસ મંગલા આરતી કરવી જોઈએ. ઘણા બધા લોકો પોતાના ઓફિસમાં, સ્કૂલમાં માળા કરે છે, કેટલું આપણને આનંદ થાય કે યસ આપણે પણ કરવું જોઈએ, રાઈટ. ઘણા બધા લોકો ભોગ વ્યવસ્થિત ધરાવે છે, વી મસ્ટ ડુ ધેટ, રાઈટ. તો ગૌર મોહન ડે જે છે એ પોતે એમના પુત્રને આખી કૃષ્ણ કોન્શિયસમાં ઉછેર કરે છે, રાઈટ. અને પોતે ભગવાનના ભક્ત હતા, એટલે એમને કદી માંસાહાર કરેલો નહીં. માંસાહાર એટલે શું? માંસ નહીં ખાવાનું, માછલી નહીં ખાવાની, ઈંડા નહીં ખાવાના, અને વ્યસન નહીં કરવાનું. વ્યસનમાં શું આવે? આપણને એમ થાય કે હું ક્યાં વ્યસન કરું છું ભાઈ, હું કઈ થોડો બીડી પીવું છું, હું તો કઈ થોડો સિગરેટ પીવું છું, કે હું તો કઈ થોડો દારૂ પીવું છું. ના, વ્યસનમાં ચા કોફી પણ આવી જાય. એમના ઘરમાં ચા કોફીનું પણ ચલણ નહોતું, રાઈટ. અને એ પોતે ગૌર મોહન ડે જે છે, એકદમ જેને કહેવાય ને કે ફેર લુકિંગ પર્સન, અને બહુ જ મોટા ભાગે જે ભક્તો હોય એ વ્યર્થ પ્રજલ્પ ના કરે, રાઈટ. પ્રજલ્પ આપણે લેવલ 2માં તમે બધાએ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન, ઉપદેશામૃત ભણ્યા હશો, રાઈટ. તો ઉપદેશામૃતમાં પ્રજલ્પ એક શબ્દ આવે છે. પ્રજલ્પ એટલે શું? હરે કૃષ્ણ. 1 2 3 4 5. પ્રજલ્પ એટલે શું? 1 2 3 4 5. માય ગોડ, હું સંભળાતો નથી કે કોઈને યાદ નથી? હરે કૃષ્ણ. ઓકે. સો પ્રજલ્પ એટલે વ્યર્થનો વાતો. તમારા જીવનમાં શું ચાલે છે, મારા જીવનમાં શું ચાલે છે, ફલાણાના જીવનમાં શું ચાલે છે, ફિલ્મ સ્ટાર શું કરે છે, રાજકીય નેતાઓ શું કરે છે, આ બધી વાતો એ પ્રજલ્પમાં આવે, રાઈટ. તો એ પ્રજલ્પ જે છે એ બિલકુલ નહીં કરતા. અને રાત્રે પોતાની, એમને કપડાની દુકાન હતી, કાલે આપણે વાત થઈ હતી, રાઈટ. તો કપડાની દુકાનમાં ઉંદરો બહુ આવે અને કપડા કાતરી જાય, તો એ શું કરે? વાડકો ભરીને ચોખા મૂકીને આવે કે ઉંદરો ભૂખના માર્યા કપડા ના કરે અને ચોખા ખાય. એટલે એવી એ વ્યવસ્થા કરતા હતા, રાઈટ. અને એ રેગ્યુલરલી ચૈતન્ય ચરિતામૃત અને શ્રીમદ ભાગવતમ વાંચતા હતા. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ.
નિત્યમ ભાગવત સેવ્યા એવું કીધું છે. આપણે તો ભાગવત સપ્તાહમાં માનીએ છીએ 7 દિવસમાં, વર્ષમાં એકવાર 2 વાર ભાગવત સપ્તાહ વાંચી બહુ થઈ ગયું, આ બધા હેપી. પ્રભુપાદ એનો સખત વિરોધ કરતા હતા. વિરોધ એટલે એવું નહીં કે કામ સારું છે, ધેટ્સ ઓલ રાઈટ, બટ ધેટ ઇઝ નોટ ધ વે. હરે કૃષ્ણ સાંભળો છો ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુ. બધા સાંભળે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. સો સપ્તાહની નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતી નૈષ્ટિકી. કેવો શ્લોક આ ભાગવતમનો શ્લોક છે. નષ્ટ પ્રાયસુ અભદ્રેષુ, એટલે અભદ્ર એટલે શું? જેટલું ઇનઓસ્પિશિયસનેસ અશુભ હોય બધું નાશ પામે. નષ્ટ પ્રાયસુ, જેમ જેમ આપણે ભાગવત વાંચીએ એમાં આપણા અંદરના જે અનર્થ હોય નાશ પામતા જાય. ભાગવત એટલે 2 વસ્તુ છે, એક ભાગવત બુક ચોપડી અને બીજું ભાગવત એટલે ભક્ત, ભક્તનો સહવાસ. આ 2 વસ્તુ જેમ જેમ કરતા જઈએ એમ એમ શું થાય? નષ્ટ પ્રાયસુ અભદ્રેષુ, જેટલા અશુભ તત્વો હોય ને આપણા અંદરના અનર્થો બધા નાશ થતા જાય. આપણને દેખાય નહીં. પેલી ગેમ આવે છે ને, એક બંદૂક લઈને છોકરો ઢીસાવ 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 સામે જે આવે એને ઠાર કરી દે. આપણા અનર્થો બધા ડિશિંગ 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 બધા ઠાર થઈ જાય. રાઈટ? એટલે ડેલી વાંચવું જોઈએ. અને ભાગવત વાંચવાથી શું થાય? પ્રભુપાદનો સત્સંગ મળે. પ્રભુપાદની બુક ભગવદ્ ગીતા તમે વાંચો, નિત્યમ ભાગવત સેવાય, પ્રભુપાદનો સંગ કરો છો એવું સમજવાનું સાક્ષાત. રાઈટ? તો એનાથી શું થાય? નષ્ટ પ્રાયસુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવાય ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર ભવતી નૈષ્ટિકી. નૈષ્ટિકી ભક્તિ આવે. બરાબર? તો એ એક શ્લોક છે. હા. સો અને બીજું છે કે રોજે વાંચવાથી આપણે જેને કહેવાય ને કે ભગવાનની નજીક સમીપ રહીએ છીએ. તો એ વાંચતા રોજ માળા ઉપર જપ કરતા. જુઓ અહીંયા બહુ ક્લિયરલી લખ્યું છે, ચેન્ટ ઓન હિઝ જપા બીડ્સ. એટલે મિનિમમ જે રાઉન્ડ નક્કી કર્યા હોય માળા ઉપર કરવાના, બાકીના તમે હરતા ફરતા કર્યો એ બહુ જ ઉત્તમ છે કે તમે તમારા જીવનમાં હરિનામને વણી લો છો. પણ માળા ઉપર જે મિનિમમ નક્કી કર્યા હોય, મોટાભાગના લોકો 16 કરે છે, તો યુ મસ્ટ ડુ. બરાબર? બાકી ખાવાનું બનાવતા ટ્રાવેલિંગમાં આવતા જતા ક્યારેક તમે ગણ્યા વગર કરી શકો, દેટ ઇઝ બેસ્ટ. બરાબર? ટાઈમ પ્રમાણે કરો, દેટ ઇઝ ઓલ રાઈટ. એટલે ઘણા પોતપોતાની સિચ્યુએશન પ્રમાણે યુ કેન સી. બીજું કે ઘરમાં એમના વિગ્રહની પૂજા હતી, બહુ જ ઇમ્પોર્ટન્ટ. ઘરમાં ફોટો હોવો, વિગ્રહ હોવો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. રાઈટ? આપણે નેક્ટર ઓફ ડિવોશનમાં ભણ્યા હતા કે વિગ્રહનું શું મહત્વ છે. એટલે તમારા ઘરે ના હોય તો ચોક્કસ તમારે ભગવાનનો, રાધા કૃષ્ણનો ફોટો હોવો જોઈએ, અને એની પૂજા કરતા હતા. અને બહુ જ જેને કહેવાય ને કે નમ્ર માણસ હતા, લાગણીશીલ દયાળુ માણસ હતા. અને કોઈ દિવસ એમને અભય એટલે આપણા પ્રભુપાદ, એમને કોઈ દિવસ એમને પનિશમેન્ટ આપી નથી. રાઈટ? અને જ્યારે પણ એમને સેટરાઇટ કરવા હોય કે ભાઈ છોકરું નાનું છે, બરાબર, એટલે કહેવું તો પડે, તો એ કેવી રીતે કહે કે જો ભાઈ તું મારો પુત્ર છે, એટલે તને સાચા માર્ગ પર દોરવો એ મારી ફરજ છે. અને ચૈતન્ય મહાપ્રભુના પિતા પણ એમને લડતા હતા. બરાબર? તો તું ખોટું ના લગાડીશ એમ કહીને એમને કહેતા હતા. એટલે કેટલા જેન્ટલ માણસ કહેવાય. રાઈટ? અને એમને હતું કે મારો પુત્ર પણ છે એ પણ ભગવાનનો ભક્ત બને. રાઈટ? અને રાધારાણીનો ભક્ત બને, રાધારાણીનો સેવક બને, અને એક મોટો જેને કહેવાય ને કે પ્રચારક બને ભાગવતમનો. એવી એમની ઈચ્છા હતી. જુઓ, આવી નોબલ ઈચ્છાઓ. આજકાલના મા બાપને કેવી ઈચ્છાઓ હોય જીવનમાં, મારો છોકરો કરોડો રૂપિયા કમાય ને એ જેને કહેવાય કે મેં જેટલી ઇન્દ્રિય તૃપ્તિ કરી એનાથી વધારે ઇન્દ્રિય તૃપ્તિ કરે ને, અને હું પણ નરકમાં જઉં છું, હું પણ ખાડામાં પડવાનો છું, હું પણ નીચી યોનિમાં જવાનો છું, એ પણ નીચી યોનિમાં જાય. એટલે આ ખબર ના હોય, હું મારું એડ કરું છું એમાં, કે આ જીવન પૂરતું જ લક્ષ્ય હોય એનું, જીવનની બિયોન્ડ વિચારતા ના હોય. પણ ગૌર મોહન ડેને બહુ ક્લિયર હતું કે મારો પુત્ર જે છે એ રાધારાણીનો સેવક બને, અને ભાગવતમ જે છે એનો પ્રચારક બને, અને જે છે કે એ મૃદંગ પર જે ભક્તિ જે છે ચૈતન્ય મહાપ્રભુએ ફેલાવી. રાઈટ? ચૈતન્ય મહાપ્રભુએ મૃદંગ ના ઉપર સંકીર્તન કર્યું, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ પ્રેસ નાખ્યા, એમને બૃહદ મૃદંગ કહેતા હતા કે મૃદંગના અવાજથી અહીંયા સુધી આપણે લોકોને પ્રભાવિત કરી શકીએ ભગવાન નામથી. અને પ્રેસ જે છે બૃહદ મૃદંગ, એટલે જેને કહેવાય કે સીમાડાઓ વટીને બુક્સ જાય બધે. બરાબર? તો મૃદંગથી એ બધાને ભગવાન નામ આપે. અને રેગ્યુલરલી એમના ઘેરે ભક્તોને બોલાવતા, સાધુને બોલાવતા. અને જ્યારે પણ કોઈ ભક્ત આવે તો એ કે મારા પુત્રને તમે આશીર્વાદ આપો, કે રાધારાણી એનાથી ખુશ થાય અને એને ભક્તિ આપે. બોલો, આ તમે વિચારો, આ સિસ્ટમ હતી. ઇવન મને પણ યાદ છે, મારા બાળપણમાં ઘણા બધા ભક્તો, સાધુઓ મારા ઘરે મારા પિતાજી લઈ આવતા. એટલે અને ચોક્કસ એ લોકો નીકળે ને ત્યારે અમે ઘરના બાળકો
ભાઈઓ, તો એમને ચોક્કસ આશીર્વાદ આપે. એટલે ધીસ વોઝ અ સિસ્ટમ, ધીસ વોઝ અ સિસ્ટમ વિચ ઇઝ લેપ્સ નાઉ. બટ એટલીસ્ટ ઓનલાઈન આપણે જેમ પણ બની શકે ભક્તને મળવા જોઈએ. બીજું બુક આવે ને તમારા ઘરમાં, તમારે સમજવાનું સાક્ષાત શીલા પ્રભુપાદ છે, સાક્ષાત ભક્ત છે, રાઈટ? તો તમે વાંચો, તમારા બાળકોને પણ પ્રેરણા આપો. તો એમને તમારે એવું સમજવાનું કે પ્રભુપાદ એમને આશીર્વાદ આપી રહ્યા છે. તો એમના પિતાજી આ બધું કરતા હતા, રાઈટ? પછી પ્રભુપાદ વિશે ફર્ધર લખે છે બાળપણમાં એમના કે બાપ અને બેટા બંનેને એકબીજાનો સંગ બહુ પસંદ હતો, બરાબર? ઘણી વાર એ લોકો 10 માઇલ સુધી સાથે ચાલવા જતા, અને ચાલીને શું કરે તો કે પેલો એ વખતે તો પેલી સાયકલ આવે ને, તો 5 પૈસા બચે, તો એ બચાવવા માટે 10 માઇલ ચાલી નાખતા હતા. અને ઘણી વાર એમને બીચ ઉપર, ત્યાં આગળ તો દરિયો અથવા નદી કિનારો જ્યાં છે, તો ત્યાં આગળ એમને ઘણી વાર યોગી દેખાતા, બરાબર? ત્યાં આગળ યોગીઓ, હવે તો આ બધું દ્રશ્ય દુર્લભ છે, પણ એક યોગીનો છોકરો ત્યાં આગળ એકવાર બેઠો હતો, અને બધા માણસો ત્યાંની આજુબાજુ જોવા ભેગા થયા હતા, બરાબર? અને ગૌરમોહન જે છે એ યોગીને ડોનેશન આપે છે અને કહે છે કે મારા છોકરાને તમે આશીર્વાદ આપો, રાઈટ? દાન આપે ને, ડોનેશન એટલે દાન. અને મતલબ કે એમને હંમેશા હતું કે મારા બાળકનું શ્રેય થવું જોઈએ, પ્રેય ના થવું જોઈએ, રાઈટ? એક વખતની વાત છે કે અભયની જે માતાજી છે એ અભયને બેરિસ્ટર બનાવવા માંગતા હતા. એ વખતે તો ક્રેઝ હતો ને, મહાત્મા ગાંધી બેરિસ્ટર, જવાહરલાલ નહેરુ બેરિસ્ટર, તમે જે કહેવાય નેતાઓ બધા બેરિસ્ટર. તો કે મારે અભયને બેરિસ્ટર બનાવવો છે. બેરિસ્ટર બનાવવા માટે શું કરવું પડે? લંડન મોકલવો પડે, રાઈટ? કારણ કે એ વખતે ઇન્ડિયાનું તો ભણતર સ્વીકાર નહોતું, એટલે લંડન જઈને ભણવું પડે. તો એમની ગઈકાલે વાત થઈ હતી કે એમને એક મુલિક ફેમિલી, જે બહુ પૈસાદાર ફેમિલી હતું, એની હારે એમને ઘરોબો હતો. તો એમને પણ લાગ્યું કે આ સારો જોરદાર આઈડિયા છે, કે યસ અભય બહુ બ્રિલિયન્ટ છે, એને આપણે લંડન મોકલીએ, બેરિસ્ટર બનાવીએ, રાઈટ? આજકાલ પણ એવું હોય ને કે કંઈ પણ હોય તો કે ચાલો અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, તો કે એવું કરીએ. પણ ગૌરમોહન બહુ જ ક્લિયર હતા. એ કે બિલકુલ નોટ એટ ઓલ. એ ત્યાં આગળ જાય અને યુરોપિયન કપડાં પહેરે અને યુરોપિયન રીતભાત શીખે, પછી એ દારૂ પીતો થઈ જાય, બરાબર? વ્યભિચારી થઈ જાય. તો ગૌરમોહન કે હું આ ભલે મલિક ફેમિલી જે છે, પૈસાદાર લોકો પૈસા આપવા તૈયાર હોય, જેને કહેવાય કે સ્કોલરશિપ તૈયાર છે, છતાંય છોકરાને હું મોકલીશ નહીં. તમે જુઓ, મા બાપને કેવું હોય છે અત્યારે, તો એવું હોય કે નાના જે કરવું હોય કરે, ભાઈ પૈસા કમાય, બરાબર? ભલે દારૂ પીતો, ભલે વ્યભિચાર કરતો, ના, એમના ફાધરનું બહુ ક્લિયર હતું કે આ નર્કમાં જવાનો રસ્તો છે, મારે મારા છોકરાને, મારી જવાબદારી છે, મેં છોકરો પેદા કર્યો તો એને સારા રસ્તે લખો, આઈ વિલ નોટ ડુ. એટલે હી વોઝ વેરી ક્લિયર, રાઈટ? અને અભયની જીવનની શરૂઆતથી જ ગૌરમોહન જે હતા એમના પિતા, એમને એમના પ્લાન બધા કીધા હતા. અને એમને મૃદંગ શીખવાડવા માટે બી એમને ટીચર રાખ્યા હતા, રાઈટ? એટલે અભયને નાનપણથી મૃદંગ બહુ અઘરું વાદ્ય છે, બાય ધ વે, તમને કહી દઉં કે મૃદંગ શીખતા ઘણી વાર 2-3 વર્ષ નીકળી જતા હોય છે. ઇટ્સ નોટ ઇઝી ટુ પ્લે મૃદંગ, રાઈટ? તો એમને સ્પેશિયલ બાળપણથી જ એમને કીર્તન શીખવાડવા માટે મૃદંગના ટીચર જે છે એમને બોલાવ્યા હતા. એમના માતાજીનું નામ રજની. તો કે એમને હંમેશા આમ શંકા જાય કે આ કેવા પ્રકારની ટ્રેનિંગ આપે છે, આ છોકરાને શેના માટે તૈયાર કરે છે યાર? ફાંકડું ઇંગ્લિશ શીખવાડો, થોડું ગણિત શીખવાડો. નો ડાઉટ પ્રભુપાદ વોઝ વેરી બ્રિલિયન્ટ, રાઈટ? હી વોઝ વેરી બ્રિલિયન્ટ. બટ મૃદંગાનું શું મહત્વ છે? પણ ગૌરમોહનનું તો સપનું હતું કે મારો છોકરો જે છે મૃદંગ વગાડી અને ભગવાનના અદ્ભુત ભજનો ગાય અને શ્રીમદ ભાગવતમ વિશે લોકોને સંભળાવે. તો અભય જે છે એના માતા પિતાનો, જેને કહેવાય ને કે પ્રિય બાળક હતું. અને એમના બીજા ઘણા બધા નામ હતા. ગઈકાલે મેં નામ કર્યું હતું, કીધું કે એમને નંદુલાલ કહીને બોલાવતા હતા. કોણ બોલાવતા હતા નંદુલાલ કહીને, અને કેમ બોલાવતા હતા? કોઈને એમના કાકા બોલાવતા હતા. યસ. અને નંદ મહોત્સવના દિવસે જન્મ્યા હતા એટલે. હરી બોલ. વાહ અમરીશ પ્રભુ, વાહ, બહુ સરસ. તમે યાદ રાખો તો ખૂબ આનંદ થયો. તો નંદ મહોત્સવ એટલે જન્માષ્ટમીના બીજા દિવસે એમનો જન્મ, એટલે એમના કાકા એમને નંદુલાલ કહીને બોલાવતા હતા. નંદુ નામ હતું. કોચા એમના બા હતા, એ બા એમને કચોરી મુખી કરીને બોલાવતા હતા, બરાબર? કારણ કે એમને કચોરી બહુ પ્રિય હતી, તો એને કચોરી મુખી કહીને બોલાવતા હતા. અને ઘણી વાર એ પોતાના ખિસ્સામાં જે છે ને કચોરી રાખતા, રાઈટ? અને ઘણી વાર એમને જ્યારે રસ્તા ઉપર પેલા ઠેલા લાગેલા હોય ને, તો એ લોકો કંઈક બનાવતા હોય કચોરીને એ બધું,
તે એમને જોઈ રહેતા, એમને બહુ આનંદ આવતા કે આ કેવી રીતે બનાવે છે. અને આ બધા ગુણ છે એમને શેમાં કામ લાગે? પછી એ પોતે બહુ જેવી રીતે આપણે વાત થઈ, બધા જ વૈષ્ણવ આચાર્યો છે એ એક સારા કુક હોય છે, રસોઈયા હોય છે. ઓનલી લેઝી પીપલ ડોન્ટ કુક, એવું કીધું છે પ્રભુપાદે. બધા જ આચાર્યો આપણે, કારણ કે ભગવાનને ધરાવવાનું હોય ને એટલે જાતે તો આવડવું જોઈએ, રાઈટ? તો એ બનાવવાનું એ જોતા હતા અને કેવી રીતે કરે છે એ હંમેશા ધ્યાન રાખતા હતા. અને એમને એક દિવસ એમની મમ્મીને પણ કીધું કે તમે કચોરી બનાવો, તો એમને ના પાડી કે ના ના નહીં બનાવી, અને એને સુવડાવી દીધા. પણ જ્યારે એમના પિતાજી ઘરે આવ્યા ગૌરમોહન, તો એમને કીધું કે અભય ક્યાં છે? તો રજનીએ કીધું કે એને તો બહુ બધી ડિમાન્ડો વધી ગઈ છે અને આજે મેં એને કચોરી માગી એટલે એ પછી ના આપી એટલે સૂઈ ગયો. તો ગૌરમોહન સાંજે રાત્રે પણ એમને કીધું ના, આપણે એના માટે બનાવવી જોઈએ, રાઈટ? અને અભયને ઉઠાડ્યો અને પોતે પર્સનલી જાતે ગૌરમોહન ડે એમના પિતાએ પૂરી અને કચોરી એ જે છે એ બનાવી અને અભયને ખવડાવી. બોલો તમે વિચાર કરો. એટલે ગૌરમોહન જે છે એ હંમેશા એને અભય પ્રત્યે છે ને થોડો લગાવ અને થોડા જેને કહેવાય ને કે લિનિયન્ટ હતા. અને એમને જે કંઈ પણ જોઈએ લાવવાની પૂરેપૂરી એ મહેનત કરતા કે ભાઈ આને આ જોઈએ છે, એની ઈચ્છા પૂરી કરો, રાઈટ? અને એક દિવસ ઇવન એ જ્યારે રાત્રે આવતા તો એ હંમેશા જે ત્યાં આગળ જે હોય પફ રાઈસ અથવા તો સ્વીટ રાઈસ જે કહેવાય, અને એમ એ લાવે, એ બનાવીને એ બંને પિતા અને પુત્ર સાથે ખાતા હતા. એક વખત 6 રૂપિયાનો ખર્ચો કરીને ગૌરમોહન જે છે એ અભય માટે ઇમ્પોર્ટેડ જૂતા લઈ આવ્યા હતા, રાઈટ? ઇંગ્લેન્ડથી ઇમ્પોર્ટેડ જૂતા. અને દર વર્ષે જ્યારે એમનો ફ્રેન્ડ જે છે મિત્ર ગૌરમોહનનો એ કાશ્મીર જઈને આવે તો ગૌરમોહન જે છે એ એમના માટે નવી શાલ, કાશ્મીરીમાં શાલ બહુ જ ફેશન ગણાય, રાઈટ? પશ્મિના શાલ ને બધી, તો એ બધી શાલ લઈ આવતા એમના માટે. અને અભય જે છે એ એક વખત એમને બંદૂક જોઈ પેલા રમકડાની દુકાનમાં. તો અભય કે મારે જોઈએ છે. એટલે પ્રભુપાદ નાના બાળક હતા ને કે મારે જોઈએ છે. તો એમના પિતાજી કે ના ના બેટા, આ તારા કામના નથી. તો અભય તો રોવાનું ચાલુ કરી દીધું. તો ગૌરમોહન કે ઓકે ઓકે બેટા, નો પ્રોબ્લેમ. એ ગન લઈને એને આપી દીધી. તો અભય કે હવે એક આપી, તો કે નાના છોકરાનું તો માઇન્ડ હોય ને, હવે બીજી પણ અપાવો. તો એમના પિતા કે ઓલરેડી તારી પાસે એક છે, તો તારે બીજી શું કામ જોઈએ છે? તો અભય કે મારે 2 હાથ છે ને, 2 હાથમાં 2 જોઈએ છે. અને એ રોવા મળ્યો, સ્ટ્રીટ ઉપર સૂઈ ગયા. તો ગૌરમોહન જે છે એને ફરીથી બીજી ગન પણ લઈ આપી. એટલે તમે વિચારો કે કારણ કે ફાધર અને સન વચ્ચેનું એક એટેચમેન્ટ હતું ને એમને ખ્યાલ હતો કે આ છોકરો જે છે મારો એ ભગવાનનો ભક્ત છે. એમને તમને ખ્યાલ છે ગઈકાલે પણ આપણે વાત થઈ હતી. તો હી યુઝ ટુ પેસિફાય હિમ. અભયની માતા હતા તો 21 વર્ષના હતા જ્યારે અભયનો જન્મ થયો, પ્રભુપાદનો જન્મ થયો ત્યારે. તો એ પણ હંમેશા જે કહેવાય કે વૈષ્ણવ ફેમિલીમાં જે ભક્તિ હોય એમાં એ ડૂબેલા હતા. અને એમના પતિ જે છે એ ગૌરવર્ણના હતા અને માતાજી છે એ જેને કહેવાય ને કે ગૌવર્ણ હતા. અને પતિ જે છે એ કુલ હતા અને માતાજી છે એ થોડા જેને કહેવાય કે આખા બોલા, એમ ફાયરી બ્રાન્ડના હતા, રાઈટ? અને એમને જોયું કે હંમેશા એમના માતા પિતા જે છે ખૂબ શાંતિથી એકબીજા સાથે જીવતા હતા. હંમેશા એકબીજાને એકોમોડેટ કરે, ક્યારેય ઝઘડા, કંકાસ કે કોઈ પણ નાની નાની વાતો ઉપર કંઈ ઘર છોડી જવાની વાતો કે એવું બધું ક્યારેય એમને જોયેલું નહીં એમના જીવનમાં. અને એમનું જે કહેવાય ને કે એકદમ મોડેલ લાઈફ, કે ભગવાનની ભક્તિમાં ડૂબેલું વેદિક જીવન જેને કહેવાય કે એ જીવતા હતા. અને પોતાના બાળકોની ને પોતાના પતિનું એ ધ્યાન રાખતા હતા. એટલે એમના માતાજી જે છે એ બહુ જ જેને કહેવાય ને કે ધ્યાન, સાધના અને ઘરની લોકોને સેવા કરવાની પ્રવૃત્તિમાં એ ડૂબેલા હતા. અને હંમેશા જે નીતિ નિયમોનું અને રીત રિવાજોનું પાલન કરતા હતા. જ્યારે પણ પ્રભુપાદ જે છે એ રમવા જતા તો એમના માતા એમને સરસ તૈયાર કરતા. અને એક એની જે લાળ હોય એની ફિંગર પર લઈ અને એની માથા પર અડાડે, રાઈટ? તો ઘણા બધા નાનપણમાં કરતા હશે, ખ્યાલ હશે. હવે તો આ બધું બહાર રમવાનું બંધ થયું એટલે આ બધું બંધ થઈ ગયું. અભયને ક્યારેય ખબર નહીં કે આવું શું કામ કરે છે, પણ મમ્મી કરે એટલે શું કરે જોઈ લે. ગૌરમોહન જે છે, ગૌરમોહન અને રજની એટલે માતા પિતા જે છે એ અભયને એકદમ પ્રિય
બાળકો જે હતા બાળકોમાં સૌથી પ્રિય એને એ કરતા રાઈટ ગણતા હતા. પિતા હતા એમનું તો દેખાઈ આવતું હતું. અને એમને ખબર હતી કે એને આધ્યાત્મિક રીતે મોટી સફળતા મારે આ પુત્રને અપાવવાની છે. એટલે ઘણી વાર એમની માતાને પણ કહેતા હતા કે અભયને હંમેશા બચાવવાનું, એને કોઈ ડેન્જર ના થવું જોઈએ, એને કોઈ રોગ ના થવો જોઈએ. વચ્ચે આપણે ગઈકાલે સાંભળ્યું હતું કે એમને પણ એક જબરજસ્ત રોગ ટાઇફોઇડ થઈ ગયો હતો. ત્યારે એમને એકદમ કમિટેડ હતા કે નહીં, મારા પુત્ર બચવો જોઈએ, કારણ કે ભગવાનનો ભક્ત છે. એક વખત તો એમને જે છે એમને જે કહેવાય કે એ વખતે જે પ્રચલિત કંઈક હશે કે વન ઓફ ધ દેવી દેવતા હોય તો અભયની રક્ષા માટે એમને પોતાનું ખૂન પણ જે છે એ એમને આપ્યું હતું, તો એને બચાવવા માટે, રાઈટ. તો આ બધું એમના જીવનમાં બહુ જ મહત્વની ઘટનાઓ છે અને આ એમનું બાળપણ છે. હજી આગળ આપણે જોતા જઈશું. સો આઈ વિલ સ્ટોપ હિયર. થેન્ક યુ વેરી મચ. આ રીતે ગઈકાલનું યાદ રાખવા માટે અમરીશ પ્રભુ, આવતીકાલે પણ આ રીતે આપણે કડી કનેક્ટ કરશું.